एकलव्य विद्या संकुल। धोरण चार, विषय अभिनव हिंदी। बाल मित्रों नमस्कार, आपने गया लेक्चर में पाठ 13 गौरी नु भाषांतर कर्यो, त्यारबाद तेनो स्वाध्याय पूर्ण कर्यो, त्यारबाद पाठ 14 नो मैं मक्खी हूँ नो आपने भाषांतर कर्यो, अने त्यारबाद तेनो पण आपने स्वाध्याय पूर्ण कर्यो, अने हवे आपनु रिविजन अही पूर्ण करवामां आवे छे, अने आजनो लेक्चर शुरू करवामां आवे छे। परंतु ते पहेला बाल मित्रों तमारे तमारी अभिनव हिंदी रफ नोट अने पेन्सिल लईने बेसवानुं छे, अने हूँ पाठ शुरू करूँ छूँ तेमां ध्यान आपवानुं छे अने समझवानुं छे। पाठ 15 जे पेज नंबर 33 पर छे, सोनू को सीख मिली, एटले के सोनू ने बराबर पाठ सीख एटले के शिखामण मळी। बाल मित्रों सौ प्रथम आपणे आ पाठना शब्दार्थ एटले के शब्दोना अर्थ पर एक नजर फेरवीशुं। केला एटले के केळू, छिलका एटले के छाल, टोकरी एटले के टोपली, सीख एटले के शिखामण जेने कहेवाय छे बोधपाठ, इधर उधर एटले के आम तेम जेम तेम गमे तेम होय वस्तुओ तेने इधर उधर कहेवामां आवे छे, घूटना एटले के घूंटण, अने कसम एटले के सोगंध शपथ जेने तमे सम तरीके ओळखो छो ते। आपणा शब्दार्थ અહીં પૂર્ણ કરવામાં આવે છે અને પાઠનું ભાષાંતર શરૂ કરવામાં આવે છે। તો બાળમિત્રો હું પાઠનું ભાષાંતર કરું છું, તમારે તેમાં ધ્યાન આપવાનું છે। તમે બધા સાથે છો ને બાળમિત્રો? વેરી ગુડ। સોનુ કો કેલા બહુત પસંદ થા, એટલે કે પસંદ એટલે કે ગમવું। સોનુને કેળા ખૂબ જ ગમતા હતા, ખાવા ભાવતા હતા, પસંદ હતા। वह केला खाकर छिलका इधर उधर फेंक देता था, एटले के वह एटले के ते केळू खाईने छाल छे ए इधर उधर एटले के गमे तेम फेंकी देतो हतो। यह उसकी आदत थी, एटले के आ तेनी आदत हती। माँ सोनू से कहती, एटले के तेनी मम्मी छे ए सोनू एटले के पोताना बाळकनुं नाम जे छे सोनू, तेने कहती हती कि बेटा केला खाकर छिलका हमेशा टोकरी में ही डाला कर, एटले के बेटा केला खाय अने तेनी केलानी जे छाल छे तेने हमेशा तू टोकरी एटले के जे कचरानी टोपली होय छे तेमां नाख। इधर उधर छिलके फेंकना बुरी बात है, आम तेम गमे तेम छाल फेंकवी ते खराब आदत छे। सोनू माँ की इस सीख पर ध्यान नहीं देता था, एटले के सोनू तेनी मानी आ शिखामण पर ध्यान आपतो हतो नहीं। एक दिन सोनू ने केला खाया और छिलका रास्ते पर फेंक दिया। एक दिवस सोनूए केलू खाए अने छाल हती ए रस्ता पर फेंकी दीधी। उसी समय उसने जमीन पर गिरती हुई एक पतंग देखी, एटले के एज समये तेने एक पतंग छे कपाईने जमीन ऊपर नीचे आती जोई। सोनू पतंग पकड़ने के लिए दौड़ा। सोनू छे ए नीचे पड़ती पतंग लेवा माटे दौड़ियो, उसका पैर केले के छिलके पर पड़ा, तेनो जे पग हतो ते केलानी छाल पर पड़ियो और वह फिसल गया, अने ते फिसल गया एटले के पड़ी गयो। उसके घुटने में चोट आई, तेनो घूंटण हतो तेमां तेने वागी गयूं। उस दिन से सोनू ने फलों के छिलके इधर उधर न फेंकने की कसम खाई। ए दिवस थी उस दिन एटले के ए दिवस थी सोनू ने फलों खाए अने छाल ने आम तेम एटले के गमे तेम न फेंकवानी कसम एटले के सम खाधा। अब वह छिलके हमेशा टोकरी में ही डालता था। अब वह एटले के हवे ते छाल हमेशा टोपली में ज डालता एटले के नाखतो हतो। हवे बाल मित्रों सोनू ने सीख मळी। तमारे आवी सीख मळ्या पहेला ज तमारे तमारी टेव सुधारी देवानी छे। तमारे आ गलत आदत एटले के बुरी आदत छे, खराब टेव छे, तमारे आ टेव राखवानी नथी।
તમારે હંમેશા ફળો ખાય અને કચરો એટલે કે તેની છાલ છે એ ટોપલીમાં જ નાખવાની છે, કારણ કે સોનુની આ ખરાબ ટેવ હતી. તેનું પરિણામ તેણે કેવી રીતે ભોગવવું પડ્યું તમે જોયું ને, કે પોતે નાખેલી છાલ પર પોતે જ પડી ગયો અને તેને ઘૂંટણમાં વાગી ગયું. બાલમિત્રો, આપણને પણ આવું ન થાય એ માટે આપણે સારી ટેવ કરી અને આપણે કચરો એટલે કે ફળ ખાય અને છાલ હંમેશા ટોપલીમાં જ નાખવાની, બરાબર ને બાલમિત્રો? માનશો ને? સરસ. હવે બાલમિત્રો, આપણો પાઠ અહીં પૂર્ણ કરવામાં આવે છે. પાછળના એટલે કે પેજ નંબર 34 પર એક નજર ફેરવીએ તો ત્યાં સ્વાધ્યાય છે. પ્રશ્ન પહેલો, સૂચના છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લખીએ, એટલે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન પહેલો, સોનુકી ક્યાં આદતથી? તેના જવાબમાં તમારે ઉત્તર કરીને લખવાનું છે કે સોનુકી આદતથી કે વહ કેલા ખાકર છિલકા ઇધર ઉધર ફેંક દેતા થા. બીજો પ્રશ્ન છે, માં સોનુ સે ક્યાં કહેતી થી? તેના જવાબમાં તમારે ઉત્તર કરીને લખવાનું છે કે માં સોનુ સે કહેતી થી કે બેટા કેલા ખાકર છિલકા હંમેશા ટોકરી મેં હી ડાલા કર. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે, જિસ છિલકે પર સોનુ કા પેર ફિસલા વહ કિસને ફેંકા થા? તેના જવાબમાં તમારે ઉત્તર કરીને લખવાનું છે, જિસ છિલકે પર સોનુ કા પેર ફિસલા વહ છિલકા સોનુને ખુદ હી ફેંકા થા. ત્યાર પછીનો છેલ્લો અને ચોથો પ્રશ્ન છે, સોનુને ક્યાં કસમ ખાઈ? તેના જવાબમાં તમારે ઉત્તર કરીને લખવાનું છે કે સોનુને કસમ ખાઈ કી ફલો કે છિલકે હંમેશા ઇધર ઉધર ન ફેંકતે હુએ ટોકરી મેં હી ડાલું ગા, એસી કસમ ખાઈ. હવે બાલમિત્રો, આપણા પ્રશ્નો અહીં પૂર્ણ થયા. નીચે પ્રશ્ન નંબર 2 પર નજર ફેરવીએ તો સૂચના છે, કોષ્ટક સે સહી વિકલ્પ ચુનકર ખાલી જગ્યા ભરીએ, એટલે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરી કરવાની છે. બાલમિત્રો, તમે જોઈ શકો છો કે અહીં 3 ખાલી જગ્યા આપેલી છે, બાજુમાં કૌંસમાં વિકલ્પો આપેલા છે. એ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને અહીં ખાલી જગ્યામાં લખવાનો છે અને આપણી ખાલી જગ્યા આપણે પૂર્ણ કરવાની છે. તો હું બોલું છું બાલમિત્રો, પહેલી ખાલી જગ્યા છે સોનુકો ખાલી જગ્યા બહુ પસંદ થા, કૌંસમાં છે અમૃત અને કેલા. આપણે આ બે વિકલ્પમાંથી કેલા આવશે, કારણ કે સોનુએ આપણે પાઠમાં જોયું બાલમિત્રો કે અમૃતનું નામ ક્યાંય છે નહીં અને બહુ પસંદ થા એમાં કેલા લખ્યું છે, માટે આપણે અહીં વચ્ચે કેલા લખીશું. આપણી ખાલી જગ્યા બનશે સોનુકો કેલા બહુ પસંદ થા. ત્યાર પછીની બીજી ખાલી જગ્યા છે છિલકે હંમેશા ખાલી જગ્યા મેં હી ડાલને ચાહીએ, કૌંસમાં છે વિકલ્પો ટોકરી અને રાસ્તે. બાલમિત્રો, તમને ખબર છે કે આપણે કચરો હંમેશા કચરા ટોપલીમાં જ નાખવો જોઈએ, રસ્તા પર નાખવો જોઈએ નહીં, માટે આપણે અહીં વચ્ચે વિકલ્પ ટોકરી આવશે. આપણે ખાલી જગ્યામાં ટોકરી લખવાનું છે અને આપણી ખાલી જગ્યા બનશે છિલકે હંમેશા ટોકરી મેં હી ડાલને ચાહીએ. ત્યાર પછીની ત્રીજી અને છેલ્લી ખાલી જગ્યા છે સોનુને જમીન પર ગીરતી હોઈ એક ખાલી જગ્યા દેખી, કૌંસમાં વિકલ્પ છે પતંગ અને તિતલી. હવે બાલમિત્રો, તમે સારી રીતે જાણો છો કે પાઠમાં સોનુ પડતી ઉપરથી નીચે પડતી એટલે કે ગીરતી પતંગ તેણે જોઈ, નીચે પડતી પતંગ તેણે જોઈ, તે લેવા માટે તે દોડ્યો. તેનું ધ્યાન પતંગ તરફ હતું અને નીચે પોતે જ નાખેલી છાલ પર લપસીને તે પડ્યો અને તેના ઘૂંટણમાં વાગી ગયું, માટે અહીં વચ્ચે પતંગ આવશે. આપણી ખાલી જગ્યા બનશે સોનુને જમીન પર ગીરતી હોઈ એક પતંગ દેખી. હવે બાલમિત્રો, આપણી ખાલી જગ્યા અહીં પૂર્ણ કરવામાં આવે છે. નીચે પ્રશ્ન નંબર 3 પર એક નજર ફેરવીએ તો ત્યાં સૂચના છે, અચ્છી આદત કે સામને સહી કા ઓર બુરી આદત કે સામને ગલત કા ચિહ્ન કીજીએ. બાલમિત્રો, તમે જોઈ શકો છો કે અહીં કેટલાક વાક્યો લખેલા છે, એ વાક્યની સામે ચોરસ ખાના આપેલા છે. વાક્ય વાંચી અને તમારે સાચા ખોટાની નિશાની એટલે કે સારી ટેવ હોય તેની સામે સાચાની અને ખરાબ ટેવ હોય તેની સામે ખોટાની નિશાની કરવાની છે. તો હું બોલું છું બાલમિત્રો, તમારે તે પ્રમાણે કરવાનું છે. પહેલું વાક્ય છે,
सुबह जल्दी उठना। बाल मित्रों, सवारे जल्दी एटले के वेला उठवू ए सारी बात छे, सारी टेव छे। तेनी सामेना चौरस में तमारे सच्चानी निशानी करवानी छे। त्यार पछीनो बीजो वाक्य छे, प्रतिदिन दांत साफ करना एटले के रोज ब्रश करवू, ए एटले के दांत चोखा राखवा, ए सारी टेव छे। तो तेनी सामेना चौरस में पण तमारे सच्चानी निशानी करवानी छे। त्यार पछीनो त्रीजो वाक्य छे, रोज स्नान न करना। बाल मित्रों, रोज नहावू नहीं ए बुरी आदत छे, गलत टेव छे। माटे तेनी सामेना चौरस में तमारे खोटानी निशानी करवानी छे। त्यार पछीनो चौथो वाक्य छे, प्रतिदिन कई बार चाय पीना, एटले के रोज केटली बधी वखत चा पीवी, आ पण गलत बात छे, एटले के खराब टेव छे। एनी आ वाक्यनी सामेना पण चौरस में तमारे खोटानी निशानी करवानी छे। त्यार पछीनो पांचमो वाक्य छे, फलों के छिलके इधर उधर फेंकना, एटले के फलों खाए अने तेनी छालो छे त्यां तेम फेंकी देवी, ए पण गलत बात छे, खराब टेव छे। माटे तेनी सामेना चौरस में पण तमारे खोटानी निशानी करवानी छे। त्यार पछीनुं छठ्ठुं वाक्य छे, छिलके हमेशा टोकरी में ही डालना, एटले के छाल ने हमेशा टोपली में ज नाखवी, आ टेव सारी छे। माटे आने सामेना चौरस में तमारे सच्चानी निशानी करवानी छे। त्यार पछीनुं सातमुं वाक्य छे, घर तथा आंगन को साफ सुथरा रखना, एटले के घर अने आंगणा ने साफ एटले के चोख्खू राखवू, ए पण सारी टेव छे। माटे तेनी सामेना चौरस में सच्चानी निशानी करवानी छे। त्यार पछीनुं आठमुं अने छेल्लुं वाक्य छे, दिनभर दूरदर्शन देखना, एटले के आखो दिवस टीवी जोवू। बाल मित्रों, आ टेव खराब छे, गलत बात छे। आ वाक्यनी सामेना चौरस में खोटानी निशानी आवशे। बाल मित्रों, आपनो पाठ 15 अहीं पूर्ण थयो। अने हवे पाठ 16 जे पेज नंबर 35 पर छे, जेनुं नाम छे डाकिया एटले के टपाली। आपणे सौ प्रथम एना शब्दार्थ पर एटले के शब्दोना अर्थ पर एक नजर फेरवीशुं। डाकिया एटले के टपाली, डाकघर एटले के पोस्ट ऑफिस, पत्रिकाएं एटले के सामयिक मेगेजीन, डाक एटले के टपाल, कंधा एटले के खभो, थैला एटले के थैलो, राह देखना एटले के वाट जोवी। हवे बालमित्रों, अपना शब्दार्थ अहीं पूर्ण करवामां आवे छे अने आपणो पाठ शुरू करवामां आवे छे। तो तमारे पाठमां ध्यान आपवानुं छे। यह किसका चित्र है? आ कोनुं चित्र छे? यह एक डाकिये का चित्र है। आ एक टपालीनुं चित्र छे। डाकिये का नाम रामदयाल हैं, एटले के आ टपालीनुं नाम रामदयाल छे। यह डाकघर में काम करता हैं, एटले के ते पोस्ट ऑफिस में काम करे छे। इसके कंधे पर पीले रंग का थैला है, एटले के तेना खभा पर एक पीला रंगनो थैलो छे। थैले में पत्र, पत्रिकाएं और पार्सल हैं, एटले के थैला में पत्र, पत्रिकाओं अने पार्सल एटले के कोई मोकलेली वस्तुओना पार्सल छे। यह घर घर जाकर डाक बांटता हैं, एटले के ते घरे घरे जाए अने डाक एटले के टपाल वेचे छे। बांटता हैं एटले के वेचे छे। लोग डाकिये की राह देखते हैं, एटले के माणसो, लोग एटले के माणसो, डाकिये एटले के टपाल, माणसो टपालनी वाट जोवे छे। डाकिया हम सबका मित्र हैं, एटले के टपाली अपना बधानो मित्र छे। वह समाज का सच्चा सेवक हैं, एटले के ते समाजनो सच्चो सेवक छे। हवे बालमित्रों, आपनो पाठ अहीं पूर्ण करवामां आवे छे अने नीचे स्वाध्याय पर एक नजर फेरवीए तो प्रश्न एक सूचना छे, निम्नलिखित हिंदी शब्दों के सामने गुजराती शब्द लिखिए। एटले के नीचे आपेला हिंदी शब्दों नी सामे तमारे गुजराती शब्द लखवाना छे।
હવે અહીં હિન્દી શબ્દની બાજુમાં ખાલી જગ્યા છે ત્યાં આપણે ગુજરાતી શબ્દ લખવાના છે. તો હું બોલું છું બાલમિત્રો ડાકિયા, તેની બાજુમાં તમારે ખાલી લીટીમાં લખવાનું છે ટપાલી. ત્યાર પછી થેલા, તેની બાજુની લીટીમાં તમારે લખવાનું છે થેલો. ત્યાર પછી ડાક, તેની બાજુની લીટીમાં તમારે લખવાનું છે ટપાલ. ત્યાર પછી નીચે કંધા, તેની બાજુની ખાલી લીટીમાં તમારે લખવાનું છે ખભો. ત્યાર પછી ડાકઘર, તેની બાજુની ખાલી લીટીમાં તમારે લખવાનું છે પોસ્ટ ઓફિસ. ત્યાર પછીની રાહ દેખના, તેની બાજુની ખાલી લીટીમાં તમારે લખવાનું છે વાટ જોવી. આપણા હિન્દી શબ્દોની સામે જોઈને ગુજરાતી શબ્દો પૂરા થયા. હવે નીચે પ્રશ્ન નંબર 2 પર નજર ફેરવીએ તો ત્યાં સૂચના છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લખીએ, એટલે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. હું બોલું છું બાલમિત્રો, પહેલો પ્રશ્ન છે ડાકીએ કા નામ ક્યાં હૈ, તેના જવાબમાં તમારે ઉત્તર કરીને લખવાનું છે કે ડાકીએ કા નામ રામદયાલ હૈ. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે ડાકિયા કહાં કામ કરતા હૈ, તેના જવાબમાં તમારે ઉત્તર કરીને લખવાનું છે ડાકિયા ડાકઘર મેં કામ કરતા હૈ. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે ડાકિયે કે થેલે મેં ક્યાં ક્યાં હૈ, તેના જવાબમાં તમારે ઉત્તર કરીને લખવાનું છે કે ડાકિયે કે થેલે મેં પત્ર પત્રિકાએં ઓર પાર્સલ હૈ. ત્યાર પછીનો છેલ્લો અને ચોથો પ્રશ્ન છે ડાકિયા ક્યાં કામ કરતા હૈ, તેના જવાબમાં તમારે ઉત્તર કરીને લખવાનું છે ડાકિયા ઘર ઘર જાકર ડાક બાંટતા હૈ, યહી કામ ડાકિયા કરતા હૈ. હવે બાલમિત્રો આપણો પાઠ 16 ડાકિયા અહીં પૂર્ણ કરવામાં આવે છે. તમારે હોમવર્કમાં પાઠ 15 અને પાઠ 16નો સ્વાધ્યાય એક વખત અભિનવ હિન્દીમાં, બીજી વખત રફનોટમાં અને ત્રીજી વખત હિન્દીની પાકી નોટમાં લખવાનો છે, તથા હિન્દી નિબંધ લેખનની નોટમાં તમારે સારી ટેવ અને ખરાબ ટેવના 4-5 વાક્યો તથા ટપાલી વિશેના 4-5 વાક્યો લખવાના છે. ફરી વખત બોલું છું બાલમિત્રો, ધ્યાનથી સાંભળજો. હિન્દી અભિનવ હિન્દીમાં પાઠ 15 અને 16 સોનુ કો શીખ મિલી અને ડાકિયા આ બંને પાઠનો સ્વાધ્યાય તમારે એક વખત અભિનવ હિન્દીમાં, બીજી વખત રફનોટમાં અને ત્રીજી વખત હિન્દીની પાકી નોટમાં લખવાનું છે. ત્યારબાદ હિન્દી નિબંધ લેખનની નોટમાં તમારે 4-5 વાક્યો સારી ટેવ અને ખરાબ ટેવના તથા ટપાલી વિશેના 4-5 વાક્યો લખવાના છે.